હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ જીપીએસસી ઓનલાઈન। તો ડેલી આપણે જે કરંટ અફેરના વિડીયો ભણી રહ્યા છીએ એ ડેલી કરંટ અફેરના વિડીયોમાં આપણે સૌ જાણીએ છીએ કે આપણે દિન વિશેષ અને વ્યક્તિ વિશેષની માહિતી મેળવીએ છીએ। એના પછી આપણે કરંટ અફેરની ન્યૂઝ ભણીએ છીએ। તો આજે છે આપણા દિન વિશેષની અંદર વ્યક્તિ વિશેષ મહાન એવા છત્રપતિ શિવાજી મહારાજ, તેમના વિશે થોડો પરિચય મેળવીએ। આમ તો તમે સૌ પરિચિત જ હશો, તેમ છતાં પરીક્ષાલક્ષી થોડી અગત્યની માહિતી મેળવીએ તો એમનું પૂર્ણ નામ આવશે શિવાજી શાહજી ભોસલે। એમનું પૂર્ણ નામ છે। મરાઠા સામ્રાજ્યના તેઓ સ્થાપક તરીકે જાણીતા છે। તેમનો જન્મ પૂછાય તો શિવનેરીનો કિલ્લો કે જે મહારાષ્ટ્ર ખાતે આવેલો છે ત્યાં તેમનો જન્મ થયો હતો। 1646માં તેમણે સૌ પ્રથમ વખત તોરણનો કિલ્લો જીત્યો હતો। તેઓ ગેરીલા યુદ્ધ પદ્ધતિનો ઉપયોગ કરતા હતા। આ બાબત ખાસ યાદ રાખજો, ગેરીલા યુદ્ધ પદ્ધતિ તો છત્રપતિ શિવાજી મહારાજ સાથે સંકળાશે અને પરીક્ષામાં વારંવાર આ પ્રશ્ન પૂછાય પણ છે કે છત્રપતિ શિવાજી મહારાજની નીચેનામાંથી કઈ યુદ્ધ પદ્ધતિ જાણીતી હતી? તો છત્રપતિ શિવાજી મહારાજની ગેરીલા યુદ્ધ પદ્ધતિ જાણીતી હતી। બીજાપુરના સુલતાન અફઝલ ગુરુને શિવાજીને મારવા મોકલ્યા હતા, પરંતુ શિવાજીએ પોતાના નહોરથી તેમને મારી નાખ્યા હતા। આ કિસ્સો પણ ખૂબ જ ચર્ચિત છે। છત્રપતિ શિવાજી મહારાજ અને બીજાપુરના સુલતાન અફઝલ ગુરુ આ બંનેની મુલાકાત થાય છે। આ મુલાકાત દરમિયાન અફઝલ ગુરુ એ છત્રપતિ શિવાજી મહારાજને દગાથી મારી દેવાનો પ્રયત્ન કરે છે। ત્યારે છત્રપતિ શિવાજી મહારાજ જેમણે વાઘ નહર પહેર્યા હતા એ નહોરથી અફઝલ ગુરુને ચીરી નાખે છે અને તેમને મોતના ઘાટે ઉતારી દે છે। તો આ કિસ્સો ખૂબ જ ચર્ચામાં રહ્યો હતો અને આ પરીક્ષામાં પણ પૂછાય છે કે શિવાજીએ શેનો ઉપયોગ કરીને બીજાપુરના સુલતાન અફઝલ ગુરુને મારી નાખ્યા હતા? તો નહોરનો ઉપયોગ કર્યો હતો। અને એવો ક્વેશ્ચન પણ પૂછાય છે કે છત્રપતિ શિવાજી મહારાજે નહોરનો ઉપયોગ કરીને નીચેનામાંથી કયા સુલતાનને મારી નાખ્યા હતા? તો બીજાપુરના સુલતાન અફઝલ ગુરુને મારી નાખ્યા હતા। થોડી વધારે માહિતી મેળવીએ છત્રપતિ શિવાજી મહારાજ વિશે। તો છત્રપતિ શિવાજી મહારાજે 1664 અને 1670 એમ 2 વખત સુરત લૂંટ્યું હતું। ખાસ યાદ રાખશું કેટલી વખત સુરત લૂંટ્યું હતું? 2 વખત સુરત લૂંટ્યું હતું। સુરત લૂંટ્યું હતું એટલે સુરત તે સમયગાળામાં મોગલ શાસન હેઠળ આવતું હતું, તો મોગલ શાસનને લૂંટ્યું હતું એવું કહી શકાય એક રીતે। 6 જૂન 1974 આવે, અહીંયા થોડું ધ્યાન રાખજો, 1674 આવશે। 1674માં રાયગઢના કિલ્લામાં વિવેશ્વર ભટ્ટે શિવાજીનો રાજ્યાભિષેક કરાવ્યો હતો અને છત્રપતિ પદ ધારણ કર્યું હતું। કયું પદ ધારણ કર્યું હતું? છત્રપતિ। શિવાજીના પ્રધાનમંડળને અષ્ટપ્રધાન કહેવામાં આવતું હતું। આ પણ પરીક્ષામાં પૂછાય છે કે છત્રપતિ શિવાજી મહારાજનું જે પ્રધાનમંડળ હતું એને સેના તરીકે ઓળખવામાં આવતું હતું? તો અષ્ટપ્રધાન તરીકે ઓળખવામાં આવતું હતું, જેમાં સર્વોચ્ચ સ્થાને પેશવાઓનું સ્થાન હતું। છત્રપતિ શિવાજીની સેનાને શિવસૂત્ર નામે ઓળખાતી હતી। આ પણ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ શકે છે કે છત્રપતિ શિવાજી મહારાજની સેના એ સેના તરીકે ઓળખાતી હતી તો શિવસૂત્ર તરીકે ઓળખાતી હતી। એવો ક્વેશ્ચન પણ પૂછાઈ શકે છે કે છત્રપતિ શિવાજી મહારાજનું પ્રધાનમંડળ સેના નામે ઓળખાતું હતું તો અષ્ટપ્રધાનના નામે ઓળખાતું હતું? તો આપણે 2 બાબતો ખાસ યાદ રાખશું, છત્રપતિ શિવાજી મહારાજનું પ્રધાનમંડળ તો અષ્ટપ્રધાન મંડળ અને છત્રપતિ શિવાજી મહારાજની સેના તો શિવસૂત્ર। ઓકે, ચલો જોઈએ નેક્સ્ટ વ્યક્તિ વિશેષ। તો આજના વ્યક્તિ વિશેષ છે બીજા જનરલ માણેકશો। તમે અહીંયા અમને ફોટોમાં જોઈ શકો છો। તેમનું પૂરું નામ શામ હોરમુજજી ફરામજી જમશેદજી માણેકશો એમનું પૂર્ણ નામ છે। થોડું મોટું નટપટું છે તો પૂર્ણ નામ યાદ રાખશું। તેમનો જન્મ અમૃતસર ખાતે થયો હતો। ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ કોણ હતા? જનરલ માણેકશો હતા। 1969માં ચીફ ઓફ આર્મી સ્ટાફ બન્યા હતા અને ફિલ્ડ માર્શલ તરીકે 1973માં તેઓ સન્માનિત કરવામાં આવ્યા હતા। તેમના વિશે ખાસ યાદ રાખશું, જનરલ માણેકશો, જેમનો જન્મ અમૃતસર ખાતે અને ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ। આ ક્વેશ્ચન પરીક્ષામાં પૂછાઈ ગયો છે અને ભવિષ્યની પણ પરીક્ષાઓમાં અહીંયાથી પ્રશ્ન પૂછાઈ શકે એવી પૂર્ણ સંભાવના છે। તો ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ કોણ આવશે? તો ભારતના પ્રથમ ફિલ્ડ માર્શલ આવશે જનરલ માણેકશો। ક્લિયર છે? અહીંયા તમે એમને ફોટોમાં જોઈ શકો છો। નેક્સ્ટ કરંટ અફેર જોઈએ આજનું। વર્લ્ડ બેંક દ્વારા ભારતને $1 અબજની સહાય કરવામાં આવશે। શા માટે સહાય કરવામાં આવશે? તો ઇમરજન્સી રિસ્પોન્સ એન્ડ હેલ્થ સિસ્ટમ્સ પ્રિપેરનેસ પ્રોજેક્ટ માટે થઈને આ સહાય જાહેર કરવામાં આવી છે। આ પ્રોજેક્ટ 4 વર્ષ સુધી જાહેર કરવામાં આવ્યો છે, ખાસ યાદ રાખશું। વર્લ્ડ બેંક દ્વારા $1 અબજની સહાય કરવામાં આવશે, જ્યારે એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા $2 મિલિયન અમેરિકન સહાય કરવામાં આવશે। શેના માટે થઈને? તો તમે અહીંયા જોઈ શકો છો, ઇમરજન્સી રિસ્પોન્સ માટે થઈને આ સહાય જાહેર કરવામાં આવી છે।
તો પરીક્ષામાં સિમ્પલી ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે વર્લ્ડ બેંક દ્વારા કેટલી સહાય જાહેર કરવામાં આવી છે. તો વર્લ્ડ બેંક દ્વારા $1 અબજ સહાય જાહેર કરવામાં આવી છે, જ્યારે એડીબી એટલે કે એશિયન ડેવલપમેન્ટ બેંક દ્વારા $2 મિલિયન સહાય જાહેર કરવામાં આવી છે. ઓકે, તો ખાસ ધ્યાન રાખશું. ચલો જોઈએ નેક્સ્ટ કરંટ અફેર. ICCRએ COVID-19 ઉપર આંતરરાષ્ટ્રીય ચિત્ર સ્પર્ધા શરૂ કરી છે. એની થીમ શું છે? તો ખાસ થીમ યાદ રાખશું, યુનાઇટેડ અગેન્સ્ટ કોરોના એક્સપ્રેસ થ્રો આર્ટ. ખાસ યાદ રાખવાની છે થીમ, યુનાઇટેડ અગેન્સ્ટ કોરોના એક્સપ્રેસ થ્રો આર્ટ. એનો હેતુ શું છે? તો વિશ્વના દેશો વચ્ચે સાંસ્કૃતિક સંબંધ બાંધવાનો અને COVID-19 એટલે કે કોરોના વાયરસ સામે તમામ સંસ્કૃતિઓને એકસાથે લાવવાનો એનો હેતુ છે. ICCR શું છે? તો ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન છે. ICCRનું પૂર્ણ નામ શું છે? ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન છે. તેની સ્થાપના 9 એપ્રિલ 1950 થઈ હતી અને એના સ્થાપક કોણ છે? અબુલ કલામ આઝાદ એના સ્થાપક છે. ખાસ યાદ રાખશું. ક્લિયર છે? તો ICCRએ શું કર્યું છે? COVID-19 ઉપર આંતરરાષ્ટ્રીય ચિત્ર સ્પર્ધાનું આયોજન કર્યું છે. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે COVID-19 ઉપર આંતરરાષ્ટ્રીય ચિત્ર સ્પર્ધાનું આયોજન નીચેનામાંથી કોણે કર્યું છે? તો COVID-19 ઉપર આંતરરાષ્ટ્રીય ચિત્ર સ્પર્ધાનું આયોજન ICCRએ કર્યું છે. આ ICCR કોણ છે? તો ICCR કોણ છે? તો ઇન્ડિયન કાઉન્સિલ ફોર કલ્ચરલ રિલેશન એ ICCR છે. એની સ્થાપના ક્યારે થઈ હતી? તો 9 એપ્રિલ 1950 એની સ્થાપના થઈ હતી અને એના સ્થાપક કોણ છે? તો અબુલ કલામ આઝાદ એના સ્થાપક છે. અને એની થીમ શું હતી? તો એની થીમ શું હતી? યુનાઇટેડ અગેન્સ્ટ કોરોના એક્સપ્રેસ થ્રો આર્ટ એના થીમ છે. ક્લિયર છે? તો આ બાબત ખાસ યાદ રાખજો. ICCR દ્વારા COVID-19 ઉપર આંતરરાષ્ટ્રીય ચિત્ર સ્પર્ધા, ICCR શું છે, એના સ્થાપક કોણ છે અને તેની આ થીમ શું છે. ક્લિયર છે? આટલી બાબતો પરીક્ષાલક્ષી બની રહેશે. નેક્સ્ટ ન્યૂઝ જોઈએ. સનરાઈઝ મિશન છે. તો આ મિશન કોના દ્વારા શરૂ કરવામાં આવ્યું છે? તો આ મિશન નાસા દ્વારા શરૂ કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સૂર્યના તોફાનોના અભ્યાસ અને સોલર સિસ્ટમના કામકાજને સમજવામાં આવશે, જેનાથી અવકાશયાત્રીઓને ઘણો ફાયદો થશે. તો સનરાઈઝ મિશનનું પૂર્ણ નામ શું છે? તો તમે અહીંયા પૂર્ણ નામ જોઈ શકો છો. સન રેડિયો ઇન્ટરફોર્મેટર સ્પેસ એક્સપેરિમેન્ટ એનું ફૂલ ફોર્મ છે. તો તમે આ ફૂલ ફોર્મ વાંચી શકો છો. સન રેડિયો ઇન્ટરફોર્મેટર સ્પેસ એક્સપેરિમેન્ટ એનું પૂર્ણ નામ છે. આ મિશનનો મુખ્ય હેતુ શું છે? તો સૂર્યના સ્પેક્ટ્રમના અભ્યાસ કરવાનો છે. પૃથ્વી પરથી આ અભ્યાસ આયનોસ્ફિયરના કારણે થઈ શકતો નથી. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં સનરાઈઝ મિશન કઈ અવકાશીય સંસ્થા દ્વારા રજૂ કરવામાં આવેલું છે? તો તાજેતરમાં સનરાઈઝ મિશન નાસા નામની સંસ્થા દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે. કોના દ્વારા લોન્ચ કરવામાં આવ્યું છે? નાસા દ્વારા. ખાસ યાદ રાખવાનું છે. સનરાઈઝ મિશન તો નાસા દ્વારા શરૂઆત કરવામાં આવ્યું છે. આ સનરાઈઝ મિશનનું નામ શું છે? તો સન રેડિયો ઇન્ટરફોર્મેટર સ્પેસ એક્સપેરિમેન્ટ એનું પૂર્ણ નામ છે. આપણે ખાસ યાદ રાખશું. તો સનરાઈઝ મિશન નાસા દ્વારા અને એનો મુખ્ય હેતુ શું છે? તો સૂર્યના સ્પેક્ટ્રમના અભ્યાસ કરવાનો એનો મુખ્ય હેતુ છે. નેક્સ્ટ કરંટ અફેર જોઈએ. આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર છે BP કાનૂનગો, એનો કાર્યકાળ વધારવામાં આવ્યો છે. કેટલો કાર્યકાળ વધારવામાં આવ્યો છે? તો 1 વર્ષ જેટલો એમનો કાર્યકાળ વધારવામાં આવ્યો છે. અહીંયા તમે એમને ફોટોમાં જોઈ શકો છો. આરબીઆઈની સ્થાપના 1 એપ્રિલ 1935 આવશે. એનું હેડક્વાર્ટર આવશે મુંબઈ અને આરબીઆઈના વર્તમાન ગવર્નર કોણ છે? શક્તિકાંત દાસા એ આરબીઆઈના વર્તમાન ગવર્નર છે. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે. તાજેતરમાં આરબીઆઈના કયા ડેપ્યુટી ગવર્નરનો કાર્યકાળ 1 વર્ષનો વધારવામાં આવ્યો છે? તો BP કાનૂનગો. અને એવો પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે આરબીઆઈના ડેપ્યુટી ગવર્નર BP કાનૂનગોનો કાર્યકાળ તાજેતરમાં કેટલો વધારવામાં આવ્યો છે? તો તાજેતરમાં 1 વર્ષ જેટલો વધારવામાં આવ્યો છે. આ આરબીઆઈનું વડું મથક ક્યાં આવેલું છે? તો આ આરબીઆઈનું વડું મથક મુંબઈ ખાતે આવેલું છે. અને આ આરબીઆઈના ગવર્નર કોણ છે? તો શક્તિકાંત દાસા એ આરબીઆઈના ગવર્નર છે. ક્લિયર છે? તો આટલી બાબત તમે ખાસ યાદ રાખજો. પછી નેક્સ્ટ જોઈએ. વર્ષ 2015-20ની જે વિદેશ નીતિ છે એને 2021 સુધી લંબાવવામાં આવી છે. કોના દ્વારા નિર્ણય કરવામાં આવ્યો છે? તો તમે અહીંયા જોઈ શકો છો. ધ ડિરેક્ટોરેટ જનરલ ઓફ ફોરેન ટ્રેડ દ્વારા નિર્ણય લેવામાં આવ્યો છે કે જે 2015થી કરીને 2020 સુધીની જે વિદેશ નીતિ હતી હવે તેને 2021 સુધી લંબાવવામાં આવશે. ક્લિયર છે? તો આ બાબત ખાસ યાદ રાખજો. 2015થી કરીને 20 સુધીની વિદેશ નીતિને કઈ સાલ સુધી લંબાવવામાં આવી છે? તો 2021 સુધીની સાલ સુધી લંબાવવામાં આવી છે. આ નિર્ણય કોના દ્વારા લેવામાં આવ્યો છે? ધ ડિરેક્ટોરેટ જનરલ ઓફ ફોરેન ટ્રેડ દ્વારા આ નિર્ણય લેવામાં આવેલો છે. ઓકે. પછી નેક્સ્ટ જોઈએ. કર્ણાટક સરકાર દ્વારા કોરોના વોચ એપ લોન્ચ કરવામાં આવી છે. તમે મિત્રો ખાસ ધ્યાન રાખજો. અલગ અલગ એપ લોન્ચ થઈ રહી છે,
જેમ કે ભારત સરકાર દ્વારા આવશે આરોગ્ય સેતુ, નાગાલેન્ડ દ્વારા આવશે કોરોના કવચ, એ જ પ્રમાણે કર્ણાટક સરકાર દ્વારા આવશે કોરોના વોચ. એટલે તમે કન્ફ્યુઝ ના થઈ જતા, કેમ કે અલગ અલગ રાજ્યોએ પણ એપ લોન્ચ કરી છે, તો ભારત સરકારે પણ એપ અને પોર્ટલ લોન્ચ કર્યા છે. તો તમે મિક્સ ના થઈ જાય બધી બાબતો, એ ખાસ ધ્યાન રાખશું. કોરોના વોચ, તો કોરોના વોચ કોના દ્વારા આવશે? તો કોરોના વોચ કર્ણાટક સરકાર દ્વારા આવશે. કોના દ્વારા આવશે કોરોના વોચ? કર્ણાટક સરકાર દ્વારા. એનો હેતુ શું છે? તો ચેપગ્રસ્ત વ્યક્તિઓ પર ધ્યાન રાખવા માટે, તેમજ તેમાં હોસ્પિટલની પણ વિગતો ઉપલબ્ધ હશે. તમે અહીંયા ફોટોમાં જોઈ શકો છો કોરોના વોચ એપ્લિકેશનને. કયા રાજ્ય દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો કર્ણાટક રાજ્ય દ્વારા લોન્ચ કરવામાં આવી છે. તો આપણે કર્ણાટક રાજ્યની રાજધાની યાદ રાખશું, બેંગ્લોર છે. કર્ણાટક રાજ્યના મુખ્યમંત્રી છે યેદિયુરપ્પા છે, અને કર્ણાટક રાજ્યના રાજ્યપાલ છે વજુભાઈ વાળા છે. તો આ કર્ણાટક રાજ્ય વિશે થોડી માહિતી મેળવી. પણ પરીક્ષામાં સિમ્પલ એટલું યાદ રાખવાનું છે, કોરોના વોચ એપ કયા રાજ્ય દ્વારા લોન્ચ કરવામાં આવી છે? તો કોરોના વોચ એપ કર્ણાટક સરકાર દ્વારા, એટલે કે કર્ણાટક રાજ્ય દ્વારા લોન્ચ કરવામાં આવેલી છે. આ બાબત આપણે ખાસ ધ્યાન રાખશું. પછી નેક્સ્ટ જોઈએ, ઇતિહાસકાર અર્જુન દેવનું તાજેતરમાં નિધન થયું છે. પરીક્ષામાં સિમ્પલ એવો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં નિધન પામેલા અર્જુન દેવ એ નીચેનામાંથી કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા છે? તો તાજેતરમાં નિધન પામેલા અર્જુન દેવ એ ઇતિહાસકાર છે, ઇતિહાસ ક્ષેત્ર સાથે સંકળાયેલા છે. તેમણે NCERTમાં ઇતિહાસકાર તરીકે સેવા આપેલી છે. તેમણે કઈ કઈ બુક લખી છે? તો બુક જોઈએ, હિસ્ટ્રી ઓફ ધ વર્લ્ડ ફ્રોમ ધ લેટ 19th ઓફ ધ અર્લી 20th સેન્ચુરી, એમણે બુક લખેલી છે. તો ખાસ યાદ રાખશું, જ્યારે આવા કોઈ વ્યક્તિ વિશેષનું મૃત્યુ થતું હોય તો ત્યારે એમના ક્ષેત્ર વિશે પરીક્ષામાં પૂછવામાં આવતું હોય છે. તો પરીક્ષામાં સિમ્પલી 1 માર્કનો ક્વેશ્ચન પૂછાઈ શકે છે કે તાજેતરમાં નિધન પામેલા અર્જુન દેવ એ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? તો તેઓ ઇતિહાસકાર હતા. ઇતિહાસકાર એટલે કે ઇતિહાસ ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા. એટલી બાબત આપણે ખાસ યાદ રાખશું. તો આ થયું મિત્રો આજનું કરંટ અફેર. આજના કરંટ અફેર ઉપરથી જોઈએ આજની ક્વિઝ. તાજેતરમાં ભારતને કેટલી નાણાકીય સહાય માટે વર્લ્ડ બેંક દ્વારા સહાય કરવામાં આવી છે? બીજો ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં કોના દ્વારા COVID-19 ઉપર આંતરરાષ્ટ્રીય સ્તરે ચિત્ર સ્પર્ધા યોજવામાં આવી છે? થર્ડ ક્વેશ્ચન જોઈએ, સૂર્યના તોફાનોના અભ્યાસ માટે નાસા દ્વારા કયા મિશનની જાહેરાત કરવામાં આવી છે? ચોથો ક્વેશ્ચન જોઈએ, 2015-20ની નીતિને ક્યાં સુધી લંબાવવામાં આવી છે? પાંચમો ક્વેશ્ચન જોઈએ, તાજેતરમાં શ્રી અર્જુન દેવનું નિધન થયું છે, તેઓ કયા ક્ષેત્ર સાથે સંકળાયેલા હતા? કાલે એક મિત્રનું સજેશન એવું હતું કે જે કરંટ અફેરના વિડીયો છે એ વિડીયો ખૂબ જ સરસ છે, પણ વિડીયો પછીની જે ક્વિઝ છે એ ખૂબ જ નોર્મલ હોય છે. તો એ મિત્રને મારે જણાવવાનું, અને બીજા તમામ મિત્રોને જણાવું કે વિડીયો પછી જે હું ક્વિઝ લઉં છું એ નોર્મલ એટલે જ લઉં છું કે જેથી તમારું એકવાર ક્વિક રિવિઝન થઈ જાય. પણ જો તમે કરંટ અફેરની ડીપમાં અને વધારે પડતી ક્વિઝ આપવા માગો છો તો એના માટે એક અલગથી ગ્રુપ બનાવ્યું જ છે, CA બાય બકુલ. તમે આ રીતના ગ્રુપમાં જોઈન થઈ જજો. જો તમે ડીપમાં એકદમ ક્વિઝ આપવા માગો છો અને થોડા વધારે પડતા ક્વેશ્ચનની ક્વિઝ આપવા માગો છો કે જે તમને GPSC જેવી પરીક્ષામાં પણ યુઝફુલ થઈ શકે, તો એના માટે જ મેં કરંટ અફેર્સ બાય બકુલ સર કરીને ગ્રુપ બનાવ્યું છે. આ રીતે તમે સર્ચ કરજો તો તમને ગ્રુપ મળી જશે. એ ગ્રુપમાં દરરોજ 2 વાગ્યે આશરે 10 થી 15 જેટલા એકદમ ડીપલી કરંટ અફેરના ક્વેશ્ચન પૂછવામાં આવે છે. વિડીયોમાં તો નોર્મલ ક્વેશ્ચન એટલે પૂછું છું કે જેથી તમારું ક્વિક રિવિઝન થઈ જાય. જો તમે ઊંડાણપૂર્વકની ક્વિઝ આપવા માગો છો તો તમે આ ગ્રુપમાં જોડાઈ જજો. બીજા ઘણા મિત્રો એવી કમેન્ટ કરતા હોય છે કે બંધારણની સિરીઝ બંધ થઈ ગઈ છે, તો એ બધા મિત્રોને જણાવું કે બંધારણની સિરીઝ બંધ નથી થઈ, પણ એ તમામ મિત્રોને જણાવવાનું કે લોકડાઉનની પરિસ્થિતિ છે એટલે નવા વિડીયો શૂટ થઈ શક્યા નથી. જ્યારે પરિસ્થિતિ સામાન્ય થઈ જશે ત્યારે સ્ટુડિયો અમે ફરી પાછો ઓપન કરશું અને તમામ વિડીયો શૂટ થઈ જશે, તો તમને વળી પાછા રેગ્યુલર બંધારણના વિડીયો મળવાની શરૂઆત થઈ જશે. પણ જ્યાં સુધી લોકડાઉન છે ત્યાં સુધી નવા વિડીયો મળવા શક્ય નથી. આ ઉપરાંત જો તમે મારી જોડે બંધારણનો કોર્સ ભણવા માગો છો, બંધારણનો ડીપ કોન્સેપ્ટ કોર્સ ભણવા માગો છો, તો અનએકેડમીમાં મારો કોર્સ લોન્ચ થવા જઈ રહ્યો છે. તો એ કોર્સ વિશે તમે તમામ માહિતી મેળવી શકો છો. તો તમે આ નંબર ઉપર ફોન કરી શકો છો. મારા મોબાઈલ નંબર છે 7984769573. આ મારા મોબાઈલ નંબર છે. આ મોબાઈલ નંબર પર તમે કોલ કરીને કોર્સ વિશે તમામ માહિતી મેળવી શકો છો. અને અનએકેડમીમાં મારો બંધારણનો સંપૂર્ણ કોર્સ આવી રહ્યો છે, તો આ મોબાઈલ નંબર ઉપર ફોન કરીને તમામ માહિતી મેળવી લેજો. તો મળશું કાલે નવા વિડીયો સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.